ભૂજીઓ નાગ જોડે આપા ભાઈઓ એ ઓલો બરો અરે તો સાનીઓ લઈ આપા ગારડી એ ઓલો ભૂજીઓ નાગ લઈ જાય માતા તરી વિરાય કર નાગણી એ એના પિતા ઓઈ શંકર દે અય ઓલો ધમણવર્તી નામની નાગણી એ ઓલો નવ કુળ નાગનો લઈ ભાણે આગેવાન બોલો બાપ સામુંડા આવે માડી સામુંડા આવે માં બાપ જા ભલા જાદી કમાયો હોય બાપ એટલે તું આશા લઈને એ પૂરી ન કરું ને તો બાપ મેં આઠમ ના કોળી ખાતા નો ખાતા થાય ઓડડા વાળા મળી સોટીલા વાળા સામુંડા આવે માડી સામુંડા આવે બાપ એક સોટેલા પંચાવન ધરમ બોલું બાપ કઈ કેવાનું છે માં અને કદાચ મારે પાલકે ને કદાચ કોઈ આશા લઈને આવ્યું હોય ને કદાચ એના એક તલ ભાર માંગે ને રૂપિયા ભાર કરી દઉં તો હું શા મોટું કરી દઉં રે પણ એક વાર મારા બની જાવ ને મારી ઉપર ભરોસો રાખીજો બાપ દુનિયા તો વાતો કરશે પણ મારા રંગે રગાવ દુનિયાના રંગે નહીં બાપ એક વાર સાઉન્ડ વાળા થઈ જાવ અને કદાચ દુનિયામાં ઝાકા પડવા જાવ ને તો કોઈક સોલંકી ને કઈ ભાગ ને સાઉન્ડ નહોતી મૂકી બાપ કે મારી મારે મોટું રે અને આ કોઈ રોજકા બંધાવડે વાડાળી કદાચ મારા કો ખરી કરી જાય કે મારા વાળાની કો ખરી કરી એ મારી ક્યાં ગઈ મારા લાલિયાના વ્યવહાર નીકળવાની દેવી મેલડી હડકાય મારી તને આજ કહેવાનો વધારો હોય નહીં જઈ એ મારી હાલ કેતા હાલી નીકળે એ મારા લાલિયાના વ્યવહારની હડકાઈ મેલડી મારી વાડે વેલો ચડે એ મારી વાડ વેલાને ખાય મારી વન હલે તારા વનરાઈ હલે પણ મારી હલે આબા જેવા ડુંગર
પછી માડી હલાવ્યો ને ઓલા પાન અરે એક મુળું વલંગી ની કાળકા બોલું બા એક સત ધર્મ છે બા એક સત ને ધૂણી થી આવેલો ધર્મ છે બા રાવણ બોલ વળી. તારા મનમાં તો હજારે વાતું પડી હોય આજ તું પણ પૂછવા બેઠો લે તારું જેનું કામ હતું ને હું કાળકા આવીશ આજ પહેલી તો રાજી ખમાયું હોય રાવણ આ ડાયરો બેઠો એને મારી રાજી ખમાયું માડી મને તો આશા ક્યાં હોય તારી આશા પૂરી કરી અડધો ગણબોરું નાખું પાડી દઉં તો કાળકા પાડે તો માડી તારી વાડી ને એવી અમારી વાડી કહેવાય બાપ એટલે તો બેગ તને પેલા કીધું રાજી કમાઈ હોય બાપ માડી આ વાડી અમારે આખા વર્ષમાં એકવાર જોવાની હોય માડી તારી વાડી લીલી કેવી માડી એના વર્ષો વહી ગયા બાપ જા તારા મનમાં બોલ છે ને અરે બોલ નો તોલ કરી દો તું કાળકા કરી માડી હું બોલું તું તો સમજ ને એ બાપ તું એમ કહેજો ને વર્ષો હોય હા એ આજ એક મારા લાલિયા મારા માડી ન્યા તું ઊભી ને બીજે ક્યાં ઊભી કે મારો ફોટિયા પા ઊભી છું હા માડી દુનિયામાં કદાચ મારો પેટ માગે નો આપી દો તો તું કાળકા બોડી જાવ બાપ લા આજ મને બેક મનાવવા આવે મેં કદાચ હું મારા કુટુંબથી રહ્યા મારી વાડીથી રહેવાની હોય બેગ તો આવીને ડાકની નાની ભાઈ ને ત્યાં ગઈ મારે ડાકે બનાવેલી કાળકા જઈ ગયો એક મૂળોનો વ્યવહાર તેથી હું કાળકા આવીને ઊભી રહું તો એમ મન છે કે બેગ ના પોલ ઉપર કાળકા ઊભી હતી ના તું કે ને બાપજા એ વાતને વાણા તો ભાઈ ત્યાં તારું છે ને બાપજા તારી વાત પૂરી કરાવી દે પણ વાયદો નથી દેતી હું કાળકા કહેતી જાઉં છું તારા મનમાં કોઈ અટક નહીં રાખતો બાપ લે આ મારી જાય મેં દાર હોનાની કરી દો એવી દાર આપું આજે મળી લે જે મળી એમાં મારી તારી પાસે દાર હોય નથી મળી. એક લે રાવણ જે મળી એક તો દાર હોય મારી પાંચની વાત રાવણ તું બે વાત માંગો હમણાં મારી પાસે મળી માંગુ તો હવે તો માંગુ જ ને ભલો મળી બાપ એક સોનું કીને ગળ ભાગલે પોગાવી દેવું છું કોડિયા હા મળી એ બાપ જા ઈ વાડી ને રાજી કમાયું એના પાસ બેઠું હોય એને રાજી ભલા કમાયું મળી બોલ બાપ આ કુંડું તો બુધી દે મારી 800 જાહેર હોય બાપ દવા ની દવા કરી નાખ બાપ જા એમાં દવા ઘણો રિટર્ન મારે હાલે એમાં મારા 2-4 ઘણું હોય આજે એક વાર બોલું ને એક વાર ઉતારી તો નહીં દેવું હોય દારામનમાં મારા મોટા દારામનમાં સોળો નો રહ્યો મળી તારું નામ નો લેવાય તાર દુઃખ ને વ્યૂઝ આવવું પડે અમને એવડો મોટો ભરોસો છે તારી માથે આજ મળી તું જ બેહી જાય તો અમે ક્યાં જવું મળી દુનિયામાં નીકળશું કોના નામે બાપ મારા નામે નહીં દુનિયામાં કોઈ જાગા તો બધો કાળકા ઈ દેવો છે મળી દુનિયાને રોતા આપણે સાના કર્યા હોય તો મળી આપડા વાડીમાં તો મળી કરવાના જ નહીં 1.5 થાય શું છે વસન છે કે વસન છે અહીંયા છે કોણ છે કોણ છે દોઢ બોલ ભેગી કરી દઉં મારે શું કરશે ને અમારે ક્યાં તું કે તો કરીએ જ ભેગી 11-13 દીધે 11-13 ન થાય મારું એમાં 15-17 લાખ દીધે મળે 17,000 કોઈ નોટ નહીં દે ભાઈ આ મને દાણો નથી થતો દાણો હું લઈને
તારે તારા છે દાદા, તું લાઈ ને. એ બાપ જા તારી મેં તને કીધું તું તારી આશા પૂરી થઈ જાય બે કેમ તો કીધું બાપ ખમા કરાવી દી એ હારે તારે રોજી ભોડી નો યસવાર એ સુરો મારો તણે સડ્યો રે લોલ, સુરો મારો તણે સડ્યો રે લોલ. આવા દે એ સોલંકી ગોવા કુંડા તો બે વાસણો બોલું છું બાપ બોલાવી સોલંકી, હા. બધા છે ના ને બાપ એ એલી વેર વાળી લઈ જાવ એ ધ્યાન વાળા ધ્યાન વાળી લઈ જાવ ને કોઈને કાળો થ્રોટ ને લઈ મારા બાલક એક પગે ઉતારીને લઈને ગયો આમ તો વાસણો બોલો દાદા. ઈ વાસણો જો બાપ હા ભાઈ ડો એ રણમાં વાગે તાંબાડું ઢોલ એ વીરા મારા મારી જય જગદંબા માથું ધોગણી અને મારી જ પીએ તમારો લઈ જા. એ ભાગ રાવ એ ગડકા જેવું દેવ બોલું છું બાપ ગીર વસરાજ ને આવે આરે આવે થી દેવ છું એક પાયર ગરમ છું બાપ એ બાપ મારા બેસરા બાર છે એ બાપ જા મારા મોઢાને કાંડે ખાલી રમવા આવું આ બાલક ને મારો કોઈ હક નથી બાપ એ બોલ બાપ દાદા તું તારી દેવનો ભાઈ કે હું બાર દઈ દઉં હે હા તો આ અત્યારે હાલમાં બુવા છે ઈ ન થાપતો. એ બાપ એ મારો કોટીઓ છે ને બાપ હા એક વાડી માટે ઊભો છે હા જા બાપનો હુકમ તમે કેદું નો કરાવી દીધો હા એ મારો કોટીઓ છે ને હા એક જીત પકડીને બેહી ગયો હા છે એ જા ને એનું હવાયું કરું ને તો હું વાસડો કરું બા